હું છું અલ્પા પરમાર. સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. ધાનેરા પોલીસે ધાનેરા તાલુકાના ગોલા ગામથી દારૂ ભરેલી ગાડી સાથે બે ઇસમોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ઉપલેટાના એક ધરાશાસ્ત્રીએ પોતાના ખેતરમાં બે કિંમતી વસ્તુઓની ખેતી શરૂ કરી છે. મોંઘવારીના મુદ્દે જામનગર મહિલા કોંગ્રેસ દ્વારા નવતર વિરોધ પ્રદર્શન. ભાજપના મંત્રીઓના વેશભૂષા સામે મહિલાઓએ નારાબાજી કરી. સસ્તો દારૂ, મોંઘું તેલ, વાહરે ભાજપ, તારો ખેલ જેવા સૂત્રો લગાવાયા. અમીરગઢ વિસ્તારમાં પડેલ વરસાદથી મગફળીના તૈયાર પાક ઉગી નીકળતા ખેડૂતો પાયમાલ થયા. ગીર સોમનાથ જિલ્લાના સૂત્રાપાડા તાલુકાના અમુક વિસ્તારોમાં સારા અને વાવણી લાયક વરસાદના પગલે જગતના તા તેવા ધરતીપુત્રો પણ ખુશખુશાલ બન્યા છે. અરવલ્લીની ગિરેમારામાં વાજુમ નદી કિનારે આવેલ નવા ગામ કંટારુ હનુમાનજી મુકામે નવનિર્માણ મારુતિ પવિત્ર ઉપવનનું નિર્માણ કરવામાં આવ્યું. પાટણ ખાતે આજરોજ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે પાટણ શહેરના આનંદ સરોવર ખાતે શ્રદ્ધાંજલિ આપી અને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના વડવાસા ખાતે નામધારી સીડ્સ કંપનીનું કોબીજનું બિયારણ ખરીદી કરીને 500 વીઘામાં વાવેતર કરવામાં આવેલ. જે કોબીજનું બિયારણ ભેરસેર નીકળ્યા બાદ ખેડૂતોની રજૂઆત બાદ અધિકારીઓના ખેતરમાં ખાલી આંટાફેરા કરવામાં આવ્યા હતા અને માત્ર સ્થળ મુલાકાત લઈને આશ્વાસન આપી જતા રહેતા હતા, તો ખેડૂતો દ્વારા કૃષિમંત્રી રજૂઆત કરતા બીજા દિવસે ગાંધીનગર હિંમતનગરના અધિકારીઓએ ખેતરમાં સ્થળ મુલાકાત લીધી. ચીનની નવી ચાલ, સિક્કિમ સરહદ નજીક સૈન્ય ખડક્યું. સીના બોરા હત્યા કેસ, સંજીવ ખન્નાને જામીન માટે અરજી. આતંકી હાફિઝ સઈદના ઘર પાસે વિસ્ફોટ, બેના મોત. બે વર્ષથી મોટી ઉંમરના બાળકોને લાગશે રસી, એઇમ્સ. સુરતની સુમૂલ ડેરીમાં 1000 કરોડનું કૌભાંડ. H-1B વિઝા US ચેમ્બર ઓફ કોમર્સે કરી આ માંગ. વિશ્વની ટોચની 100 બ્રાન્ડમાં એમેઝોન પ્રથમ ક્રમે. રસીકરણના રેકોર્ડ પર કોંગ્રેસે ઉઠાવ્યા સવાલ. સાઉથ આફ્રિકાએ વિન્ડીઝનો 2-0 વ્હાઇટ વોશ કર્યો. કેવડિયામાં સી પ્લેન સર્વિસનું સુરસુર્યું. ખંભાતમાં મુસ્લિમ યુવતીએ હિન્દુ યુવક સાથે કર્યા લગ્ન. સુરતની તાપી નદીમાંથી 11 જેટલા સેમ્પલ લેવાયા. વડોદરા હાઈવે પર ટ્રક ઇકો વચ્ચે અકસ્માત, 3 ના મોત. તો સુપરફાસ્ટ સમાચાર અહીં સમાપ્ત કરીશું અને સમાચાર નિહાળવા માટે જોતા રહો ZS TV.